दूध जेवा सफेद अने जाळीदार सुपर सॉफ्ट पोचा ईदड़ा जोई कोने ख्याल आवे कि मैं आ दाळ चोखामांथी इन्स्टंट ईदड़ा बनाव्या छे। तो हाँ, अमारी घरे अचानक आवेला महेमानने फरसाणमां पीरसवा माटे मैं कोई पण जातनी टिप्स के ट्रिक्स वगर दाळ चोखामांथी अने ते पण पलाळवा के आथो आपवानी झंझट वगर एकदम सहेली रीते ईदड़ा मात्र 30 मिनिटमां बनाव्या। तमे नहीं मानो ने पण बिलकुल फरसाणवाळानी दुकान जेवा स्वादिष्ट अने जाळीदार सफेद इन्स्टंट ईदड़ा बन्या। तो थयुं कि आज रीत हूँ तमने बतावुं। तो इन्स्टंट ईदड़ा बनाववा माटे 1 कप कणकी चोखा लेवाना छे। अहीं कणकीना बदले परिमल, खीचड़िया, कृष्णकमोद चोखा वापरी शकाय छे। चोखाने मिक्सरना जारमां उमेरी दईशुं अने जारनुं ढांकण ढांकी पीसी लेवानुं छे। पीस्या पछी पोळा बाउलमां पीसेला चोखा छे ने ते उमेरशुं। अहीं जुओ एकदम लीसा ना पीसता आ चोखा मात्र सहेज एवा करकरा रहे ने तेवा पीसवाना छे। हवे ए ज जारमां अर्धो कप अड़दनी दाळ उमेरशुं अने तेनी साथे 1/4 कप चोखाना पौवा पण उमेरवाना छे। फरी जारनुं ढांकण ढांकी बंनेने साथे ज पीसी लईए। पीस्या पछी तेने पण पीसेला चोखा साथे उमेरी देवाना छे अने अड़दनी दाळ अने चोखा पण स्मूथ पाउडर ना बनावता थोड़ा एवा करकरा ज राख्या छे। हवे पीसेला दाळ, चोखा अने पौवामां अर्धो कप खाटुं दહીં उमेरशुं। त्यारबाद पहला 1 कप पाणी लई जोईतुं पूरतुं पाणी उमेरता जई अने ईदड़ानुं मिश्रण तैयार करवानुं छे। અહીં આપણે દાળ ચોખા કરકરા પીસ્યા છે જેથી આ ઇન્સ્ટન્ટ ઈદડા છે ને તે ફરસાણવાળાની દુકાન જેવા જાળીદાર બનશે। વળી પૌવા ઉમેરવાથી આ ઈદડા એકદમ રૂ જેવા પોચા બને છે। અહીં બધું મિક્સ કરવામાં મેં ટોટલ 1 કપથી થોડું એવું વધારે પાણી ઉમેર્યું છે। બસ આવું સોફ્ટ બેટર તૈયાર થઈ જાય ને એટલે બનેલા આ મિશ્રણને ઢાંકણ ઢાંકી અને માત્ર 30 મિનિટ માટે રેસ્ટ આપવાનું છે। અડધી કલાક પછી ફરીથી ઈદડાના મિશ્રણનું ઢાંકણ ખોલી લઈએ। અહીં જુઓ દાળ ચોખાએ થોડું એવું પાણી શોષ્યું હોવાથી મિશ્રણ છે ને તે કન્સિસ્ટન્સીમાં થોડું એવું થીક એટલે કે ઘાટું થઈ ગયું છે। પણ મિશ્રણની કન્સિસ્ટન્સી બરાબર કરીએ ને એ પહેલાં તેમાં 1 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એટલે કે મીઠા સોડા ઉમેરશું। હવે સોડાને એક્ટિવેટ કરવા માટે અડધું અડધું કરી 1 લીંબુનો રસ પણ નીચોવી લેવાનો છે જેથી સોડા એક્ટિવેટ તો થઈ જશે, સાથે ઈદડાના મિશ્રણમાં આપણે આથો નથી આપ્યો ને છતાં પણ થોડી એવી ખટાશ આવશે। અહીં લીંબુના બદલે જો તમે વાપરતા હોય ને તો લીંબુના ફૂલ પણ ઉમેરી શકાય છે। હવે સાથે 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું અને પછી બધું એક જ સાઈડ આ રીતે ચલાવતા જઈ અને મિક્સ કરવાનું છે। लगभग 1 થી 1.5 મિનિટ સુધી આ રીતે એક સાઈડ ચલાવવાથી આ મિશ્રણમાં એકદમ સરસ એર ભરાશે અને વળી બેકિંગ સોડા અને લીંબુના કારણે આ મિશ્રણ ફૂલી અને થોડું એવું ફ્લફી પણ બનશે જેથી આથો આપવાની આપણે કોઈ જરૂર નથી। જુઓ બધું મિક્સ કરી મિશ્રણ થોડું એવું ફ્લફી પણ થઈ ગયું છે। હજી આ મિશ્રણની કન્સિસ્ટન્સી છે ને તે થોડી એવી થીક લાગે છે માટે અડધા કપ પાણીમાંથી જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરી થોડી એવી સોફ્ટ કન્સિસ્ટન્સી આ મિશ્રણની કરી લેવાની છે। મિક્સ કર્યા પછી ઇન્સ્ટન્ટ ઈદડા બનાવવા માટે અહીં જુઓ આ રીતનું મિશ્રણની કન્સિસ્ટન્સી આવી જાય ને એટલે આ મિશ્રણમાંથી સોફ્ટ જાળીદાર અને ઇન્સ્ટન્ટ ઈદડા એકદમ પરફેક્ટ બનશે। બસ હવે ઇડલી ઢોકળાના સ્ટેન્ડની ડીશ લઈ તેમાં સહેજ એવું તેલ ઉમેરી આખી ડીશમાં લગાવી લેવાનું છે। હવે આ ડીશને ગરમ થતા સ્ટીમરમાં ગોઠવી દેવાની છે અને ત્યાર પછી સ્ટીમરમાં જ તૈયાર કરેલું ઈદડાનું બેટર છે ને તે લગભગ 4 ચમચા જેટલું ઉમેરી દઈશું। બેટર ઉમેર્યા પછી સહેજ એવી ડીશ થપથપાવી અને સેટ પણ કરી લઈશું। હવે આ બેટર પર અધકચરા વાટેલા મરીનો પાવડર ઉમેરશું જેથી એકદમ ફરસાણવાળાની દુકાન જેવા મસ્ત ઈદડા બને। ત્યાર પછી ઢાંકણ ઢાંકી 15 મિનિટ માટે આ ઈદડાને સ્ટીમ થવા દેવાના છે અને આ ઈદડા સ્ટીમ થાય છે ને એ દરમિયાન ઈદડા માટે પીરસાતી ચટણી બનાવી લઈએ। તો તેના માટે મિક્સરના જારમાં 1/4 કપ ચોખાના પૌવા ઉમેરશું। જાર ઢાંકણ ઢાંકી પૌવાને પીસી હવે આવો પાવડર બનાવી લેવાનો છે। પીસેલા પૌવાના પાવડરમાં હવે 2 તીખા લીલા મરચાં, અડધો ઇંચ આદુના ટુકડા અને વીણેલી લીલી કોથમીર પણ ઉમેરશું। સાથે અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈએ। છેલ્લે અડધા લીંબુનો રસ પણ ઉમેરશું। હવે 1/4 કપ જેટલું પાણી ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે। પીસ્યા પછી જુઓ ફરસાણવાળાની દુકાનમાં ઈદડા ઢોકળા સાથે પીરસાતી ખાટી મીઠી તીખી લીલી ચટણી બાઉલમાં હવે કાઢી લઈએ।
આ ચટણી ફક્ત ઈદડા ઢોકળા સાથે જ નહીં પણ કચોરી સમોસા સાથે પણ પીરસી શકાય છે. ચટણી બનાવીને એટલા સમયમાં સ્ટીમરમાં ઈદડા પણ સ્ટીમ થવાની સુગંધ આવવા લાગી છે. તો સ્ટીમરનું ઢાંકણ ખોલી અને જુઓ, ઈદડા એકદમ સરસ સ્ટીમ થઈ અને ફૂલી પણ ગયા છે. અને ચપ્પુ વડે ચેક કરતા જુઓ, ચપ્પુ એકદમ સરસ ક્લીન બહાર આવે છે, એટલે કે અંદર સુધી ઈદડા ચડી પણ ગયા છે. તો બનેલા ઈદડાની પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢ્યા પછી લગભગ 5 મિનિટ ઠંડી થવા માટે રાખી દેવાની છે, જેથી તેમાંથી વરાળ છે ને તે નીકળી જાય અને ઈદડાના એકદમ સરસ પીસ બને. અહીં 5 થી 6 મિનિટ ઈદડાની પ્લેટ ઠંડી થઈ ગયા પછી હવે આ ઈદડાના કટ પાડી લઈએ. પસંદગી પ્રમાણે ઈદડાના મીડિયમ સાઇઝના ટુકડા થાય ને તે રીતે કટ લગાવાઈ જાય ને એટલે ઈદડાના ટુકડા અલગ કરી લેવાના છે. એક ટુકડાને હાથમાં લેતા જુઓ, ફરસાણની દુકાનમાં મળે ને એવા જ કલરમાં દૂધ જેવા સફેદ અને અંદરથી એકદમ જાળીદાર ઈદડા બન્યા છે. હાથમાં થોડા એવા ઈદડા ગરમ લાગે છે તો ડીશમાંથી બધા ઈદડા હવે અલગ કરી લઈએ. જુઓ, એકદમ જાળીદાર અને ફ્લફી અને ટુકડા કરી પ્રેસ કરતા સુપર સોફ્ટ ઈદડા બન્યા છે. માનવામાં નથી આવતું ને કે કોઈ પણ ટ્રીક વગર એકદમ ઇઝી રીતથી આજે આપણે પલાળવાની કે પછી આથા આપવાની ઝંઝટ વગર ફરસાણવાળાની દુકાન જેવા ઈદડા ઇન્સ્ટન્ટ બનાવ્યા છે. તો જ્યારે પણ ઈદડાનું મન થાય ને અથવા તો મહેમાન અચાનક આવે ને ત્યારે આ રીતથી ઇન્સ્ટન્ટ ઈદડા ઘરે જ બનાવજો. કોઈને ખ્યાલ પણ નહીં આવે કે દાળ ચોખાના આ ઈદડા ઇન્સ્ટન્ટ બનાવેલા છે. અને પછી જો આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો, સાથે જ કોમેન્ટ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. અને હા, અમારી YouTube ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.